टेक्सटाइल मार्केट में उठमणा ने लईने वेपारीए गृहराज्य प्रधान साथ मुलाकात करी छे। हर्ष संघवी द्वारा वीडियो कॉन्फरेंस ना माध्यम थी हाजर तमाम वेपारीए उठमणा करनार ने पकड़ी पाड़वा आश्वासन अपायुं हतुं। हर्ष संघवीए कह्युं छे के जेमने उठमणुं कर्युं छे तेमना गोडाउन पर पोलीस बंदोबस्त गोठवी देवायो छे, जेथी करीने त्यांथी कोई कापड़नो माल सगे वगे न करी शके। पोलीस कमिश्नरने पण आ समग्र प्रकरणमां तपास झड़पथी करवा माटे सूचना आपी देवाई छे। मार्केटमां विश्वसनीय वातावरण बनी रहे ते माटेना आवी ठग टोळकीने झड़पीने सूरत पोलीस सक्रिय थाय ते दिशामां कामकाज करशे। સુરત ટેક્સટાઇલ માર્કેટની અંદર કરોડો રૂપિયાનું જે વેપારીઓનું જે ઉઠમણું કર્યું છે તેને લઈને ગૃહ વિભાગ હવે હરકતમાં આવ્યું છે અને સુરતના જે કેટલાક વેપારીઓ છે તે અહીંયા ગૃહ વિભાગને જે હર્ષ સંઘવીની સુરતની ઓફિસ છે ત્યાં પહોંચ્યા હતા અને તેમને વિડીયો કોન્ફરન્સ મારફતે જે રજૂઆત કરવામાં આવી છે। તો આપણી સાથે વેપારી છે, કઈ રીતની રજૂઆત કરી સાહેબ? સચિન, કાલે અમે હર્ષભાઈને ટાઈમ માંગેલો અને એમને અમને ટાઈમ આપેલો અને આજે કોન્ફરન્સ થ્રુ હર્ષભાઈને અમે અમારી બધી રજૂઆત કરી। મોડ ઓફ જે રીતના વેપારીએ જે ઠગ વેપારી આપણે તો કહીશું કે એ ઠગ વેપારી જે રીતના અમને બધા વ્યુઅર્સને ભોવડીને વિશ્વાસ અમારું જીતીને કરોડોનું ઉઠમણું કર્યું છે એ વિશે અમે હર્ષભાઈને રજૂઆત કરી છે અને હર્ષભાઈને અમે અમારા આખા વ્યુઅર્સ ભાઈઓને એટલી ખાતરી આપી છે ને કે ઊંડનપૂર્વક સુધી હર્ષભાઈ સીપીને બી રજૂઆત કરી દીધી છે, બધાને ઊંડનપૂર્વક સુધી પૂરેપૂરી તપાસ કરવાના જ છે હર્ષ સાહેબ। એટલે એ બાબત ગુજરાત ગવર્નમેન્ટને અમારા વ્યુઅર્સ ભાઈઓ તરફથી આભાર માનીએ છીએ। જે રીતે જોઈ શકાય છે કે વિડીયો કોન્ફરન્સ મારફતે જે અહીંયા વેપારીઓ છે તેમણે રજૂઆત કરી હતી અને ગૃહ વિભાગના હર્ષસંઘવી તરફથી તમામ વેપારીઓને એક જે રીતે કહી શકાય છે તે રીતે આશ્વાસન આપવામાં આવ્યું છે। હાલમાં જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં જે વેપારીઓ છે તે રીતે અહીંયા જે જોવા મળી રહ્યા છે, વેપારીઓને પૂછ્યું કઈ રીતની રજૂઆત થઈ, શું આશા અપેક્ષા છે? હવે હર્ષભાઈ પાસે હવે અમે આવ્યા છીએ, હર્ષભાઈ સંઘવી સાથે અમારી વાત થઈ છે, એટલે અમને અહીંયાથી આશા એવી છે કે અમારા પાસે જે વ્યુઅર્સ ભાઈઓના પૈસા છે એ નીકળવાની ખાતરી એવી લાગે છે અને એને પાછળ બધી એક્શન ચાલુ છે। અમારી સાથે અશોકભાઈ જીરાવાલા છે, એ અમને પૂરેપૂરો સપોર્ટ આપ્યો છે ફોગવા એસોસિએશનમાંથી અને એમના માધ્યમથી અમે અહીંયા બધાને સાથે મળીને હર્ષભાઈ સંઘવી સાથે બધી ચર્ચા કરી રહ્યા છે। શું કહેશો, કેટલો આંકડો કહી શકાય છે ઉઠમણાનો અને સતત માર્કેટની અંદર આ રીતના કિસ્સા બનતા હોય છે? અત્યાર સુધીમાં જાણવા મળ્યું તો 25 કરોડનું માર્કેટનું મેલું ઉઠામણાનું છે અને આવું તો વારે વારે થાય છે। વિવર્સો જાય તો ક્યાં જાય, અમારી પાસે અશોકભાઈ જેવા વ્યક્તિ છે એવું પણ નથી, પણ એકલા વ્યક્તિથી કાંઈ નહીં થાય, બધા સાથે રહેશું તો ઘણો ફાયદો થશે। જે રીતે જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં જે વેપારીઓ છે અહીંયા ફોગવાના પ્રમુખ અશોકભાઈ છે તેમની સાથે વાત કરીશું, શું કહી રહ્યા છે અશોકભાઈ? ગૃહમંત્રી સાથે વિડીયો કોન્ફરન્સ મારફતે વાત થઈ, શું હકીકત હતી, કઈ રીતે આશ્વાસન આપવામાં આવ્યું છે? મને ગૌરવ છે કે આપણા સુરતના ગૃહમંત્રી છે, જે હજુ અમારી અરજી ત્યાં સુધી ન પહોંચી છતાં પણ એક્શન પ્લાન બનાવી લેવામાં આવ્યો, ત્યાં પોલીસ મૂકી દેવામાં આવી છે, સિક્યુરિટી પણ ગોઠવી દેવામાં આવી છે, પણ માત્ર અમે લિસ્ટ જે આખું ટોટલ કેટલા લોકો ઇફેક્ટેડ છે એને લઈને અમે પોલીસ સ્ટેશને ગયા હતા અને આજે એક એફઆઈઆર તો અમારી ક્લિયર થઈ ગઈ છે, બીજી એફઆઈઆર અત્યારે લખાય છે। શું આંકડો જઈ શકે છે અને ગૃહ વિભાગ તરફથી કઈ રીતે આશ્વાસન આપ્યું છે? ગૃહ વિભાગ તરફથી અમને આશ્વાસન એ આપવામાં આવ્યું કે આની પાછળ જે કોઈ ભેજાબાદ છે, જે લોકો અત્યાર સુધી આ વિવર્સોને જે કહેવાય સુભેળભર્યા વાતાવરણમાં જે રીતે વેપાર કરી રહ્યા છે વિશ્વાસથી, એને કેવી રીતે ટકાવી શકાય એ માટેનું મને આશ્વાસન આપ્યું છે અને 25 કરોડથી વધારે લોકોના પૈસા ફસાયા છે, આનાથી વધારે આંકડો પણ જઈ શકે છે। જે રીતે જોઈ શકાય છે કે કરોડો રૂપિયાનો આંકડો છે તે અહીંયા જઈ શકે છે, શું કહેશો આંકડો કેટલો પહોંચી શકે છે, તમારા વેપારીઓના કઈ રીતે આશ્વાસન છે, વેપારીઓ રીતે કઈ રીતે કહી શકાય છે ભોળવીને આખું છેતરપિંડી કરી? અત્યારે વિવર્સ લોકોનું જે સંગઠનમાં જે ડિટેલ આવી છે એ મુજબ મિનિમમ 30 કરોડ રૂપિયાનું તો આવી ગયું છે। અમુક લોકો એવા છે જેને ધંધો કરવાની શરમ, યાન લેવાનું, આની પાછળની પ્રોસેસની શરમ અને ધાકને એ બધું ભેગું હોવાથી અમુક લોકો સામે આવી રહ્યા નથી, ડરી રહ્યા છે, એને બીક લાગે છે કે હવે મારે કઈ રીતે આ એપ્લાય કરવું, તો એની માટે હવે અમુક આંકડા છુપાવી રહ્યા છે,
આ અત્યારે જે આવ્યો છે બંધ બેસતો આવે છે, અંદાજિત આવેલો છે, હજી આની કરતા ત્રણ ગણો આંકડો થઈ શકે એમ છે. જે રીતે જોઈ શકાય છે કે મોટી સંખ્યાની અંદર જે વેપારીઓ છે તે અહીંયા પહોંચ્યા હતા અને ગૃહમંત્રી હરસંધવી સાથે વિડીયો કોન્ફરન્સ મારફતે તેમણે રજૂઆત કરી છે અને ગૃહમંત્રી તરફથી આશ્વાસન પણ આપ્યું છે કે અત્યારે જે લોકો છે જે ચીટિંગ કર્યું છે તે લોકોને જેમ બને એમ જલ્દી પકડવામાં આવે અને એફઆઈઆર દાખલ કરવા માટેની જે કામગીરી છે તે પણ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન સંજય ચંદ્ર સાથે બલદેવ સુથાર, TV9 સુરત.